નમસ્કાર મિત્રો, ઋષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજનો વિષય છે વેદોનો દિવ્ય સંદેશ ભાગ 2 આત્મભાગ. ગાયત્રી મહામંત્ર અમારી સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ ભર્ગો દેવસ્ ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઋગ્વેદ 1:164-37. ના શ્લોકનો ભાવાર્થ, મનુષ્ય પોતે જ પોતાને ઓળખતો નથી એ કેટલીક મોટી ભૂલ છે. તેણે ભાષા સાહિત્ય વગેરેની જે ક્ષમતા મેળવેલી છે તેના દ્વારા શરીર અને જીવાત્મા વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. યોગ ઋષિ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ વિશેષ સંદેશ આપતા જણાવે છે કે આ શરીર મનુષ્ય વારંવાર મળનાર નથી, એ તો આપણને એકમાત્ર સાધન રૂપે જ પ્રાપ્ત થયું છે કે તેના માધ્યમથી આપણે પ્રભુ સુધી પહોંચાડવાનું આપણું પરમ લક્ષ્ય પ્રાપ્ત કરી શકીએ. પરંતુ અજ્ઞાનતાના કારણે સાંસારિક ભોગવિલાસમાં ભટકી જઈને આપણે આવા સુ અવસર ગુમાવી બેઠા છીએ. ધન દોલત સાધન સંપત્તિ પત્ની પુત્ર ભાઈઓ મિત્રો સગા સંબંધીઓ એ બધા આપણા કોઈ જ કામમાં આવવાના નથી. કામમાં આવશે માત્ર આપણા સત્કર્મો. આપણે એ બાબત ભૂલી જઈએ છીએ કે એક દિવસ આ સંસાર છોડીને આપણે ચાલ્યા જવાનું છે. જે શરીરને મોટા લાડ પ્યાર સજાવવા સંભાળવા માટે આપણે સત્ય અસત્ય છળ દ્રેસ પ્રચંડ નીતિ અનીતિ વગેરેનો સારો લઈએ છીએ અને ન જાણે કેટલી કલ્પી ન શકાય તેવા પાપ કર્મો કરીએ છીએ, તે જ શરીર એક દિવસ આગમાં બળીને ભસ્મીભૂત થઈ જશે. આ શરીરનો એક ક્ષણનો પણ ભરોસો નથી. આપણું બધું જ જ્ઞાન માત્ર વિજ્ઞાન પ્રતિભા ક્ષમતા શિક્ષણ અને વિદ્યા જેવા ભૌતિક પદાર્થોમાં જ મર્યાદિત થઈને ગુંગળાઈ રહ્યું છે. પરંતુ આ શરીરની અંદર બેઠેલા આ શરીરના સ્વામી આત્માને આપણે ભૂલી બેઠા છીએ. આ આત્મા જ તો પરમાત્માનો અંશ છે, પરંતુ તેને ન જાણવાથી આપણે સદા માટે અંધકારમાં ભટકાઈને હંમેશા દુઃખ ભોગવતા રહ્યા છીએ. આત્માની ઓળખાણ થયા પછી સત્માર્ગ પર ચાલી શકવાની બુદ્ધિ જ્યારે આપણને પ્રાપ્ત થઈ જાય ત્યારે જ આપણું આ માનવ જીવન સાર્થક બની શકે છે. સામાન્ય રીતે બુદ્ધિના બે રૂપો હોય છે. એક દુર્બુદ્ધિ, જે આપણને સ્વાર્થ મોહ લોભ વગેરે જેવા પાપ કર્મો તરફ ખેંચી જાય છે. બીજી સદબુદ્ધિ, જે આપણને હંમેશા હિતકારી શ્રેષ્ઠ કાર્યો કરવાની પ્રેરણા આપ્યા કરે છે અને પાપ કર્મોથી આપણને બચાવી લે છે. એનાથી આગળ વધીને નંબર આવે છે શુદ્ધ બુદ્ધિનો, જે આપણામાં સત્કાર્યો અને અસત્કાર્યો વચ્ચેનો ભેદ પારખવાની ક્ષમતા વિકસિત કરે છે. તેનાથી પણ આગળ નંબર છે પ્રજ્ઞાનો. આ પ્રજ્ઞા આપણને વિવેક બુદ્ધિ મુજબ લોકહિતના કાર્યો કરવાની સતત પ્રેરણા આપતી રહે છે. એનાથી તમોગુણનો સદંતર નાશ થતો જાય છે અને મનુષ્ય પોતાના સ્વાર્થથી છૂટતો જાય છે. પ્રજ્ઞાથી વધુ વિકાસ પામેલું આગળનું સ્તર પ્રતિભાનું છે. પ્રતિભાને આત્મિક દ્રષ્ટિ તરીકે પણ ઓળખાવી શકાય છે. આ વિલક્ષણ બૌદ્ધિક શક્તિનો આધાર પરથી મનુષ્ય સંસારના સૌથી વધુ ગૂઢ રહસ્યોને જાણી લે છે. બુદ્ધિના સર્વોત્તમ રૂપને કહેવાય છે કે ઋતુંબરા બુદ્ધિ. એમાં માત્ર સતોગુણ જ બાકી રહેલો હોય છે. આ ઋતુંબરા બુદ્ધિ સાત્વિક બુદ્ધિ સદા માટે એક રસ બની રહે છે અને સત્યને ઓળખાવી આચરણમાં ઉતારવાની તથા સત ધર્મનું પાલન કરવાની ક્ષમતા વિકસિત કરતી રહે છે. એના જ્ઞાન પ્રકાશથી પ્રત્યક્ષ વસ્તુ બિલકુલ
સ્પષ્ટ રૂપથી જોઈ શકાય છે અને ભ્રમ તથા શંકાઓથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આજે મનુષ્ય વિવિધ પ્રકારના જ્ઞાન, વિજ્ઞાન, ભાષા વગેરેના અભ્યાસ કરીને તેનો ઉપયોગ વિવિધ ક્ષેત્રોમાં કરી રહ્યો છે. સુખ અને સગવડના સાધનોના ડગલા ખડકી રહ્યો છે. આજે એવી પરિસ્થિતિ પેદા કરી શકાય છે કે માત્ર એક બટન દબાવવાથી જ દુનિયાના કોઈ પણ ખૂણામાં બેસીને ઈચ્છિત કાર્ય કરવાનું શક્ય બની શક્યું છે. પરંતુ મનુષ્ય પોતાની આ સિદ્ધિને કારણે પોતાને પરમાત્માથી પણ માન સમજવાની મૂર્ખતા કરવા લાગી રહ્યો છે. પરંતુ શું આપણને આ માનવ શરીર તેના માટે પ્રાપ્ત થયું છે? શું એ જ આ બુદ્ધિનો ઉપયોગ છે? શું જીવન જ નું આ જ લક્ષ્ય છે? આપણે આપણી બુદ્ધિનો વિકાસ કરતા જઈને માનવ જીવન વાસ્તવિક લક્ષ્યને ઓળખીને જ તે તરફ આગળ તપતા જવું જોઈએ. જય ગુરુદેવ.